संक्रमण वच्चे तमाम देशों जजुमी रहा छे त्यारे राजकोट सहित भारतना 203 जेटला विद्यार्थीओ हाल वेलहाउस मां मेडिकलमां अभ्यास माटे गया छे जेઓને परत लावा परिवारजनो माटे प्रयत्न चालू छे परंतु इंटरनेशनल गवर्नमेंट द्वारा कोई रिस्पोन्स न मळता परिवारजनोએ મીડિયાના માધ્યમ થકી પોતાના સ્વજનોને પરત લાવવા પ્રયત્ન કર્યા છે। રાજકોટ ગુજરાતનો રહેવાસી છું। મારો દીકરો સાર્થક હિમાંશુ પરમાર ગ્રોધનો સ્ટેટ મેડિકલ યુનિવર્સિટી બેલારુસમાં થર્ડ યર એમબીબીએસમાં અભ્યાસ કરે છે। અહીંયાથી ગુજરાતમાંથી અલગ અલગ શહેરોમાંથી ટોટલ 203 વિદ્યાર્થીઓ ગ્રોધનો સ્ટેટ મેડિકલ યુનિવર્સિટીમાં અભ્યાસ કરે છે અને છેલ્લા 2 મહિનાથી કોરોના વાયરસની પરિસ્થિતિ બેલારુસમાં કૂદકે ને ભૂસકે વધી રહી છે અને છેલ્લા 8-10 દિવસથી તો રોજના 800,000 કેસ વધતા જાય છે અને અત્યારની કન્ડિશન એવી છે કે 13,000 ઉપર તો આંકડો થઈ ગયો છે કોરોના પોઝિટિવ પેશન્ટ્સનો અને અમને ત્યાં પણ બાળકો પણ ખૂબ જ ભયના માહોલમાં છે। એવી જ રીતે અમે પણ અહીંયા ભયમાં છીએ કે અમારું બાળક ત્યાં કંઈ પણ થયું તો ત્યાં એમનું કોણ, એટલે અમે પણ એવું ઈચ્છીએ છીએ કે અમારા બાળકો એરલિફ્ટ થાય। આ માટે અમે 19 માર્ચથી પીએમઓ સીએમઓ ફોરેન મિનિસ્ટ્રીમાં મેઇલ કોલ એટસેટ્રા અમે અવારનવાર કરતા રહીએ છીએ પણ અમને હજુ સુધી ત્યાંથી કોઈ પણ જાતનો સકારાત્મક જવાબ અમને મળેલો નથી, સંતોષકારક જવાબ અમને મળેલો નથી। તેથી અમે ટીવી ચેનલના માધ્યમથી અમારી વ્યથાનું વર્ણન કરીએ અને સરકારને અમે યાચના કરીએ છીએ કે અમારા બાળકો 203 બાળકોને ત્યાંથી જેમ બને તેમ ઝડપથી અહીંયા ઇન્ડિયા લઈ આવો। અચ્છા, ગ્રુધનોમાં તો 203 વિદ્યાર્થી ભણે છે પણ મિન્સની અંદર પણ બીજા 500-700 વિદ્યાર્થીઓ ભણે છે, એ લોકો પણ ત્યાં છે। પણ કહેવાનો મતલબ એ છે કે બેલારુસ દેશની વસ્તી જે છે એ 95 લાખ છે, એની સામે ત્યાં આટલા બધા કેસીસ 13,000થી ઉપર કેસીસ પોઝિટિવ છે અને એ દેશમાં બધી વસ્તુ જે છે એ બહારથી આજુબાજુના દેશોમાંથી આવે છે। હવે આજુબાજુના દેશો લોકડાઉન થયેલા હોય ત્યાંથી આ બધી વસ્તુ આપણી વસ્તુ મળતી નથી, કારણ કે આપણા બાળકો જે ગુજરાતી છે એ બધા ઓબ્વિયસલી વેજીટેરિયન હોવાના, એટલે રાઈસથી માંડીને જે પણ આપણે ખાવા પીવાનું જોઈતું હોય એ ઇઝીલી અવેલેબલ ત્યાં છે નહીં। એટલે અમે એવું કહીએ છીએ કે જેમ બને તેમ બાળકોને અહીંયા ઇન્ડિયા તાત્કાલિક એરલિફ્ટ કરાવો, એના માટે અમે અવારનવાર પ્રયત્ન પણ કર્યા છે અને સરકારની એકોર્ડિંગ ટુ ગવર્મેન્ટ ગાઈડલાઇન્સ કોરોનાની ગાઈડલાઇન્સ કોવિડ-19ની ગાઈડલાઇન્સ પ્રમાણે એમને ક્વોરન્ટાઇન માટે રહેવાની જમવાની વ્યવસ્થા પણ અમે કરી આપશું જો સરકાર કહેશે તો, અમને કોઈ પેલું નથી। પણ જેમ બને તેમ અમારા બાળકોને અહીંયા ઇન્ડિયા એરલિફ્ટ કરો એવું અમે આ ટીવી ચેનલના માધ્યમથી આપને જણાવીએ છીએ। હું વિડીયોમાં દેખાતા માનનીય મિત્રો તથા અમે 203 વિદ્યાર્થીઓ જે ગ્રોડનો સ્ટેટ મેડિકલ યુનિવર્સિટી ગ્રોડનો બેલારુસમાં અમે અભ્યાસ કરી રહ્યા છીએ, આજે આપ સૌ જાણો છો અમે પૂરા વિશ્વમાં જે કોરોના વાયરસ ફેલાઈ રહ્યો છે એ જ રીતે અમારા બેલારુસ દેશમાં પણ કોરોના વાયરસના કેસીસ વધી રહ્યા છે। તો આ દેશમાં 90 લાખની વસ્તી ધરાવતા આ દેશમાં 13,000થી પણ વધારે કોરોના વાયરસના કેસીસની સંખ્યા છે। અમારી યુનિવર્સિટી છેલ્લા 25 દિવસથી બંધ છે, અમારા માટે ઓનલાઈન ક્લાસીસની વ્યવસ્થા કરી છે। તો અમે જે ગુજરાતી વિદ્યાર્થીઓ જે હોસ્ટેલમાં રહીએ છીએ એ હોસ્ટેલમાં અન્ય દેશના 2,000થી પણ વધારે વિદ્યાર્થીઓ રહે છે, તો આ દેશમાં કોઈ પણ જાતનું લોકડાઉન નથી, એ વિદ્યાર્થીઓ બહાર જઈ શકે છે આવી શકે છે, એના માટે કોઈ પાબંદી આપવામાં આવેલી નથી। તો અમે અને અમારા વાલીશ્રીઓએ 19 માર્ચથી લઈને આજ સુધી ગુજરાત સરકાર, ભારત સરકાર, ફોરેન મિનિસ્ટ્રી તથા અહીંયાનું ભારતીય દૂતાવાસ જેને ઈમેલ દ્વારા અને અન્ય કોલ દ્વારા રજૂઆત કરી છે કે અમને એરલિફ્ટ થાય, અમને અમારા દેશ ભારત પરત જઈ શકીએ, એના માટે અમે લોકોએ રજૂઆત કરી છે। અહીંયાની આ પરિસ્થિતિને ધ્યાનમાં લઈને
દિવસના 900 થી પણ વધારે કેસીસ વધી રહ્યા છે, તો આ પરિસ્થિતિને અમે વર્ણવી છે, છતાં પણ આજ સુધી અમને કોઈ સંતોષકારક જવાબ આપવામાં આવેલો નથી. અમને અમારો સંતોષકારક જવાબ મળે એના માટે અમે ભારત સરકાર, ગુજરાત સરકાર, ફોરેન મિનિસ્ટ્રી અને ભારતીય દૂતાવાસને વિનંતી કરી રહ્યા છીએ કે અમે આજે ગ્રોડનો સ્ટેટ મેડિકલ યુનિવર્સિટીના 203 વિદ્યાર્થીઓ અને આ દેશમાં રહેતા 1000 જેટલા અન્ય વિદ્યાર્થીઓ કે જે પોતાના દેશમાં ભારત પરત ફરી શકે એના માટે એરલિફ્ટ કરવામાં આવે અને એના માટે પરિસ્થિતિને ધ્યાનમાં લઈને તાત્કાલિક પગલાં લેવામાં આવે એના માટે આપ સૌને અમારી વિનંતી છે. મેં પૂર્વી જોશી, રાજકોટ સિટી, ગુજરાત સે બોલ રહી હું. અમારા બેટા પ્રિયમ જોશી બેલારુસથી ગ્રોડનો સ્ટેટ મેડિકલ યુનિવર્સિટીમાં પઢ રહા હૈ, MBBS થર્ડ યરમાં હૈ. જૈસે કે આપ સબ જાનતે હૈ, આજકલ COVID-19 કી વજહ સે પૂરી દુનિયા પરેશાન હૈ, તો ઉસકી વજહ સે વહાં પે જો હમારે ઓર 203 બચ્ચે હૈ, સબ પરેશાન હૈ. ઉનકો ખાને પીને કી ચીજે મિલને મેં દિક્કત હૈ, પ્રાઇસ બહોત હાઈ હૈ, ઓર ઉસકે સાથ જો હોસ્ટેલ મેં વો લોગ રહ રહે વહાં 2000 ઓર અધર કન્ટ્રીઝ કે બચ્ચે ભી હૈ જો બહાર એસે હી ઘૂમતે હૈ બિના પ્રિકોશન્સ કે, ઓર વહાં લોકડાઉન નહીં હૈ, કોઈ ભી બંધન નહીં હૈ, તો કભી ભી હમારે બચ્ચે કો ઇન્ફેક્શન લગને કી ચાન્સીસ હૈ. તો ઉસકી વજહ સે હમને યુનિવર્સિટી મેં રિક્વેસ્ટ કરકે હમારે બચ્ચો કે એક્ઝામ્સ ભી વો લોગ દેર સે લે રિક્વેસ્ટ કી હૈ કી થી તો ઉન લો વો લોગ એક્ઝામ્સ ભી સપ્ટેમ્બર મેં ઓર યા તો ઓક્ટોબર મેં લેને કે લીએ તૈયાર હૈ. હમે વહાં સે સંમતિ પત્ર મિલ ગયા હૈ. તો જો ઉધર તો બેલારુસ મેં 90 લાખ કી પોપ્યુલેશન હૈ ઓર 13 થી 14 હજાર કે પોઝિટિવ કેસીસ હૈ, વો બહોત હાઈ રેશિયો હૈ. તો હમારે બચ્ચે કો કભી ભી કિસ કહીં સે ભી ઇન્ફેક્શન લગ સકતા હૈ. વો લોગ તો સેલ્ફ ક્વોરન્ટાઈન હૈ ઓર ઓનલાઈન સ્ટડી કર રહા હૈ, લેકિન જો અધર કન્ટ્રીઝ કે બચ્ચે હૈ વો લોગ તો એસે હી ઘૂમતે હૈ, આતે હૈ, જાતે હૈ. તો હમારે બચ્ચો કો કભી ભી ઇન્ફેક્શન લગતા હૈ, ઉસકી વજહ સે મેં સરકાર કો રિક્વેસ્ટ કરના ચાહતી હું કે ઇસ મેટર કો આપ પ્લીઝ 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 સિરિયસલી કન્સિડર કરીએ ઓર હમારે બચ્ચો કો એરલિફ્ટ કરવાની કી કોશિશ કરે. હમને PMO, CMO ઓર સબ જગા ઇન્ફોર્મ ક્યા હુઆ હૈ, એમ્બેસી મેં ભી હમને ઇન્ફોર્મ ક્યા હૈ. 19 માર્ચ સે હમારી કોશિશ જારી હૈ, ઇમેલ્સ, ફોન સબ કુછ ક્યા હૈ, લેકિન કહીં સે ભી હમે અભી તક કોઈ ભી પોઝિટિવ રિપ્લાય નહીં મિલા હૈ. તો હમ પેરેન્ટ્સ સબ લોગ ઇધર હમારે બચ્ચો કે લીએ બહોત હી ફિકરમંદ હૈ. તો પ્લીઝ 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 કન્સિડર ધીસ મેટર એઝ સૂન એઝ પોસિબલ એન્ડ ગીવ અસ પ્લીઝ પોઝિટિવ રિપ્લાય. થેન્ક યુ.